ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, ચાલો આપણે આપણા શૈક્ષણિક કાર્યને આગળ વધારીએ અને પ્રકરણ નંબર 11 પરિમિતિ અને ક્ષેત્રફળ વિશે શીખીએ. પરિમિતિ પરિમિતિ એટલે શું? કોઈ પણ બંધ આકૃતિ હોય તેની બધી બાજુઓના માપનો સરવાળો એટલે પરિમિતિ. આપણે એક અહીંયા આકાર લઈએ છીએ, અત્યારે આપણે લઈએ છીએ ચાર બાજુથી બનતો ચોરસ. ચોરસ કેટલી બાજુઓથી બને? ચાર બાજુઓથી બને, એટલે ચાર બાજુઓથી બનતો ચોરસ એની ચાર બાજુ છે. તો આની પરિમિતિ કઈ? તમે કહી શકો છો કે આની પરિમિતિ કઈ છે? તો આ એની બધી બાજુઓ જે છે ને, આ બાજુઓ એની ઢળ જે દેખાય છે ને, આ ઢળ, આ એની પરિમિતિ કહેવાય. આ બધી ઢળોનો સરવાળો એટલે કે બધી બાજુઓના માપ જે છે એ બધી બાજુઓના માપનો સરવાળો કરવામાં આવે ને તો તેની પરિમિતિ મળી જાય. હવે અત્યારે આપણે માપ નથી ખબર, તો આપણે એનું માપ લઈ લઈએ. ધારો કે આ 2 સેન્ટીમીટર છે, આ પણ 2 સેન્ટીમીટર છે, આ પણ 2 સેન્ટીમીટર છે, અને આ પણ 2 સેન્ટીમીટર છે. કેમ દરેકનું માપ સરખું છે? કારણ કે તે ચોરસ છે અને ચોરસની દરેક બાજુઓનું માપ સરખું જ હોય તો જ તેને ચોરસ કહેવાય. ચોરસ ક્યારે બને છે? ક્યારે શક્ય બને? કે જ્યારે એની બધી બાજુઓના માપ સરખા હોય ને તો જ આપણે એને ચોરસ કહી શકીએ છીએ. એટલે આ ચોરસ છે તો એની બધી બાજુઓના માપ સરખા છે, પણ તો આપણે તો પરિમિતિ શોધવાની છે. તો પરિમિતિ કેવી રીતના શોધીશું? તો પરિમિતિ એટલે કે આ બાજુના માપનો સરવાળો આ સાથે, આનો, આનો અને આ, આ ચારે ચાર બાજુઓના માપ જે આપેલા છે એનો સરવાળો કરીશું. ધારો કે 2 વત્તા આ 2 વત્તા આ 2 અને વત્તા આ 2 આ બધી બાજુઓના માપનો સરવાળો કરીએ ને એટલે શું મળી જાય? આ ચોરસની પરિમિતિ મળે. આ જે ચોરસ છે એની પરિમિતિ મળી જાય. તો 2 ને 2 4 5 6 7 8 આ ચોરસની પરિમિતિ મળી જાય. હવે સેન્ટીમીટરમાં આપેલું છે, આ 2 સેન્ટીમીટર છે, બધી જ બાજુઓનું માપ 2 સેન્ટીમીટર છે. તેથી શું હશે? 2 સેન્ટીમીટર હોવાથી આ જે જવાબ આવ્યો છે એ પણ 8 સેન્ટીમીટર કહેવાશે. કેટલો કહેવાશે? 8 સેન્ટીમીટર કહેવાશે. એટલે કે બધી બાજુઓના માપનો સરવાળો કર્યો તો આપણે શું મળી ગયું? 8 સેન્ટીમીટર એની પરિમિતિ મળી ગઈ. હવે અને સૂત્ર પ્રમાણે કેવી રીતના શીખાય? તો એનું સૂત્ર છે. પરિમિતિનું શું છે? સૂત્ર. તો આ શું છે? કયો આકાર છે? ચોરસ છે. તો ચોરસની પરિમિતિ કહેવાય. તો ચોરસની પરિમિતિનું સૂત્ર શું છે? તો ચોરસની પરિમિતિ બરાબર 4 ગુણ્યા લંબાઈ. લંબાઈને તમે L વડે પણ દર્શાવી શકો છો. તો 4 ગુણ્યા લંબાઈ આ રીતે એનું સૂત્ર છે. કેમ આવું સૂત્ર હશે? તો 4 વખત લંબાઈ સરખી છે. ચોરસની 4 બાજુઓ છે, બરાબર, 4 બાજુ, અને એની લંબાઈ બધી બાજુઓના માપ સરખા હોય છે. એટલે 4 વખત એ લંબાઈને ગુણવાની. ધારો કે આ 2 છે, આ 2ને જો તમે 4 વખત ગુણી કાઢો તો તેનો તે જવાબ મળી જાય. ચાલો આપણે જોઈએ. 4 ગુણ્યા 2 એટલે કે 4 × 8 8 સેન્ટીમીટર. આ તમારા સૂત્ર પ્રમાણે તમને જવાબ મળી ગયો. 8 સેન્ટીમીટર આ ચોરસની પરિમિતિ કહેવાશે. એટલે કે બધી બાજુઓના માપનો સરવાળો કરતા આ પરિમિતિ આપણે મળી જશે. કોઈ પણ આકાર હોય, કોઈ પણ બંધ આકાર, કોઈ પણ બંધ આકારની બધી બાજુઓના માપનો સરવાળો કરવામાં આવે અને જો તેના માપો સરખા હોય તો આ રીતે એને ગુણાકાર પણ કરી શકાય, પણ એનું સૂત્ર મૂકીને કરતા શીખવાનું. અને બધી બાજુઓના માપોનો સરવાળો કરવામાં આવે તો શું મળશે? પરિમિતિ મળશે. શું મળશે? પરિમિતિ મળશે. હવે પરિમિતિ એટલે શું? તો કોઈ પણ આકાર હોય, ધારો કે આની, આની પરિમિતિ કઈ? આની પરિમિતિ શોધવી એટલે શું કહેવાશે? આ બધી ઢળોનો સરવાળો, આ બધી ઢળોનો સરવાળો કરીશું એટલે આની પરિમિતિ મળી જશે, બરાબર. આ રીતે કોઈ પણ આકાર હોય તો તેની પરિમિતિ શોધવા માટે તેની બધી બાજુઓના માપોનો સરવાળો કરવાનો. હવે આ તો ઢાળ થઈ એટલે કે પરિમિતિ, બરાબર. આ ચોરસની જ વાત ચાલે છે. હવે ચોરસનું ક્ષેત્રફળ એટલે શું? ચોરસનું ક્ષેત્રફળ શોધવું હોય તો શું? તો ચોરસના ક્ષેત્રફળનું પણ સૂત્ર છે. તો ચોરસનું ક્ષેત્રફળ એટલે ચોરસનું ક્ષેત્રફળ, જ્યારે આકાર ચોરસ હોય ત્યારે તેનું ક્ષેત્રફળ શોધવાનું હોય તો કેવી રીતના શોધીશું? તો એનું પણ સૂત્ર છે. તો એનું સૂત્ર શું છે? કે ચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ. લંબાઈ ગુણ્યા લંબાઈ
એની જે લંબાઈ છે તેનો ગુણાકાર થશે. હવે ચોરસની બધી બાજુઓના માપ સરખા હોય છે એટલે એની લંબાઈ પણ સરખી જ હોય છે, પરંતુ આપણે અહીં માહિતી જોઈએ કે ચોરસનું ક્ષેત્રફળ કઈ રીતે ગણાશે. તો આ એની ધાર એનું ક્ષેત્રફળ ગણાશે ના, એ શું ગણાય? આ બધી ધાર એની પરિમિતિ ગણાશે. આ બધી ધાર એટલે કે આ બધી બાજુઓ છે એ એની પરિમિતિ કહેવાશે. પણ આ જે રોકેલો અંડરનો જે ભાગ છે ને, આ બધો ભાગ એ એનું ક્ષેત્રફળ કહેવાય. હવે ધારો કે આ ચોરસ છે, તો આ ચોરસ અહીં આટલી બધી જગ્યા રોકી, આ બધી જગ્યા રોકેલી છે બરાબર, આ બધી રોકેલી જગ્યા એ ચોરસનું ક્ષેત્રફળ શું કહેવાય? આ બધું આ ચોરસનું ક્ષેત્રફળ કહેવાય. એટલે એને સૂત્ર પ્રમાણે આ રીતે શોધાય. તો ચોરસના ક્ષેત્રફળનું સૂત્ર શું છે? લંબાઈ ગુણ્યા લંબાઈ. હવે લંબાઈ આનું જ આપણે શોધીએ તો આની લંબાઈ કેટલી છે? 2 સેન્ટીમીટર. એટલે કે 2 ગુણ્યા 2 તો શું થશે? 2 × 2 = 4 એટલે 4 ચોરસ સેન્ટીમીટર. 4 ચોરસ સેન્ટીમીટર. જ્યારે પણ તમે ક્ષેત્રફળ લખો છો, જ્યારે પણ ક્ષેત્રફળ શોધો છો, જે જવાબ આવે ને, અહીં આવ્યો 4 જવાબ બરાબર, 4 આવ્યું એટલે કે 4 ચોરસ સેન્ટીમીટર આવ્યું. તો 4 ચોરસ સેન્ટીમીટર એની બાજુમાં સેન્ટીમીટર ફક્ત નથી લખવાનું, ચોરસ શબ્દનો ઉપયોગ કરવાનો છે. અને તે પણ ટૂંકમાં તમે ચોરસ સેન્ટીમીટર લખશો તો પણ ચાલશે, અથવા તો 4 સેન્ટીમીટર² 4 સેન્ટીમીટર² પણ લખી શકો છો. 4 સેન્ટીમીટર² પણ લખી શકો છો. આ રીતે તમારે આનું ક્ષેત્રફળ શોધવાનું રહેશે. આ રીતે ચોરસનું ક્ષેત્રફળ એટલે કે સપાટી પર રોકેલી જગ્યા, જે આકૃતિ હોય તેને સપાટી પર રોકેલી જગ્યાને ક્ષેત્રફળ કહેવાય. કોઈ પણ આકારે સપાટી પર રોકેલી જગ્યાને ક્ષેત્રફળ કહેવાય. અને પરિમિતિ એટલે શું? કે કોઈ પણ બંધ આકૃતિ હોય એની બધી બાજુઓના માપનો સરવાળો એટલે કે પરિમિતિ. અહીં કોની પરિમિતિ કહેવાશે? આ બધી બાજુઓ છે એનો સરવાળો કરે તો પરિમિતિ મળી જાય. જ્યારે ક્ષેત્રફળ શોધવું હોય તો એની આ બધો અંડરનો જે રોકેલો ભાગ છે આ બધું એનું ક્ષેત્રફળ કહેવાય બરાબર. ઓકે, આ રીતે કહેવાશે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે બીજા નંબરનો આકાર લઈએ અને તે હું લઉં છું લંબચોરસ. જુઓ, આ લંબચોરસ લઉં છું બરાબર. હવે લંબચોરસ એટલે કે એની સામસામેની બાજુઓના માપ સરખા હોય. લંબચોરસમાં આ બાજુ તો આ એની સામેની બાજુ કહેવાય. તો આ બાજુ અને આ એની સામેની બાજુઓના માપ સરખા હોય. આ બાજુ છે એટલે એની સામેની બાજુ કઈ કહેવાશે? આ કહેવાશે. તો આ અને આ બંને બાજુઓના માપ સરખા કહેવાશે. એની સામસામેની બાજુઓના માપ સરખા હોય એટલે કે લંબચોરસમાં લંબચોરસની પરિમિતિ શોધવી હોય તો શું સૂત્ર છે? તો લંબચોરસની પરિમિતિનું સૂત્ર કંઈક આવું છે. જોજો, લંબચોરસની પરિમિતિ બરાબર 2 કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ. લંબાઈ વત્તા પહોળાઈ, આ છે લંબચોરસની પરિમિતિનું સૂત્ર. કેમ એને 2 અને કૌંસની અંદર લંબાઈ વત્તા પહોળાઈ કીધી છે? તો એની 2 વખત લંબાઈ અને 2 વખત પહોળાઈ ગણવામાં આવે છે. કેવી રીતે? તો આપણે જોઈએ. ધારો કે આ છે બરાબર, આનું માપ છે આપણે 4 મીટર લેવું છું આ વખતે બરાબર, 4 મીટર. આનું માપ લઈએ છીએ 3 મીટર. ઓકે, ચાલો આ 3 મીટર છે બરાબર, આશરે આપણે લીધું છે. ચાલો હવે વિચારો કે લંબાઈ કોને ગણશો, 4 ને કે 3 ને? તો જેનું માપ વધારે હોય એને તમારે લંબાઈ ગણવાની. અહીં 3 મોટા છે કે 4 મોટા છે? 4 વધુ છે, તેથી 4 એ લંબાઈ કહેવાશે. તો લંબાઈ, લંબાઈને તમે L દ્વારા લખી શકો છો. L દ્વારા લંબાઈ બરાબર 4 મીટર બરાબર. હવે પહોળાઈને તમે શાના વડે દર્શાવી શકો છો? તો પહોળાઈને તમે B દ્વારા દર્શાવી શકો છો. B ટૂંકમાં એને B, આપણે 6ઠામાં શીખીને જ આવ્યા છે લંબાઈ અને પહોળાઈના સૂત્ર. એટલે કે લંબાઈ અને L વડે દર્શાવીશું અને પહોળાઈને B વડે દર્શાવીશું. તો પહોળાઈ આપણા કેટલી છે? 3 મીટર બરાબર. હવે હા, લંબચોરસની લંબાઈ અને પહોળાઈ મળી ગઈ. હવે લંબાઈ કેટલી વખત છે? જુઓ, આ 4 મીટર છે તો આ કેટલી હશે? હવે તમને અંદાજ આવવો જોઈએ કે લંબચોરસની સામસામેની બાજુઓ સરખી, એટલે કે આ જો 4 મીટર હોય તો એની સામેની બાજુ પણ 4 મીટર જ કહેવાશે. એટલે આ 4 મીટર છે, ભલે માપ આપ્યું હોય કે ન આપ્યું હોય, પણ લંબચોરસ છે એટલે સામસામેની બાજુઓના માપ એના સરખા.
એવી જ રીતે જો આ એની બાજુનું માપ 3 મીટર છે તો એની સામેની બાજુ કઈ આ, તો એનું માપ કેટલું હશે? એનું માપ પણ 3 મીટર જ હશે. માપ નહીં આપ્યું હોય તો તમારે સમજી જવાનું કે લંબચોરસ છે એટલે સમસામેની બાજુઓના માપ સરખા, અને જેનું માપ વધારે હોય, જે બાજુ લાંબી હોય વધુ મોટી હોય તેને લંબાઈમાં લેવાય, અને જેનું ઓછું માપ હોય, બે માપ કરતાં ઓછું માપ હોય એને પહોળાઈમાં લેવાનું. લંબાઈને એલ વડે દર્શાવવાનું, પહોળાઈને બી વડે દર્શાવવાનું. ઓકે, ચાલો હવે લંબચોરસની પરિમિતિનું સૂત્ર એ રીતે થયું. બે કેમ બાર કહે, લંબાઈ અને પહોળાઈ તો છે જ, પણ કેટલી વખત લંબાઈ છે? બે વખત લંબાઈ છે અને બે વખત પહોળાઈ છે. તેથી લંબાઈ વત્તા પહોળાઈ, અને તે કેટલી વખત? બે વખત, એટલે બે વખત ગુણાશે બંને વસ્તુ, લંબાઈ પણ અને પહોળાઈ પણ. ચાલો હવે એને સૂત્ર દ્વારા શોધવું હોય તો કેવી રીતના? તો ચાલો બે મૂકીએ, કાઉન્સમાં લંબાઈ કેટલી છે? 4 મીટર, અહીં જોઈ લેવાનું, આડે 4 મીટર, વત્તા પહોળાઈ કેટલી છે? 3 મીટર. ચાલો કેવી રીતે કરીશું? બે કાઉન્સની બાદ 2 છે તેને રવા દેવાના, 4 ને 3 7. ચાલો ઓકે, કાઉન્સની અંદર જ. હવે કાઉન્સની અંદરની સંખ્યા અને કાઉન્સની બહારની સંખ્યા, આ બંને વચ્ચે શેનો સંબંધ? તો આ બંને વચ્ચે ગુણાકારનો સંબંધ. કાઉન્સની અંદર અને કાઉન્સની બહારની સંખ્યા વચ્ચે જો કોઈ નિશાની ન હોય તો બંને વચ્ચે ગુણાકારનો સંબંધ. એટલે શું થશે? 7 2 તો 14. અને હવે આપણે એની પરિમિતિ શોધી છે, એટલે પરિમિતિમાં ચોરસ લગાડવું જરૂરી નથી, એટલે મીટર. એટલે કે લંબચોરસની પરિમિતિ 14 મીટર કહેવાશે. નેક્સ્ટ, હવે આપણે લંબચોરસનું ક્ષેત્રફળ શોધી. તો લંબચોરસનું ક્ષેત્રફળ એટલે શું? તો લંબચોરસનું ક્ષેત્રફળ એટલે લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર, હવે કયું કહેશો? આ બધી ઢળોનો સરવાળો કરીએ તો ક્ષેત્રફળ મળશે? મળશે ના. આ બધી ઢળો એ શું મળશે? એની પરિમિતિ કહેવાશે. બધી બાજુઓના માપનો સરવાળો કર્યો તો આપણે પરિમિતિ મળી. આપણે તો સૂત્ર પ્રમાણે શોધ્યું, છતાંય જો તમારે કરવું હોય તો તમે કરી શકો છો. જેમ કે આ 4 છે 5 6 7, 7 ની અંદર 4 ઉમેરો, 7 ને 4 11, 11 ની અંદર બીજા 3 ઉમેરો, 14, 11 ને 3 14 થયું ને 14 મળ્યું. આ બધી બાજુઓના માપનો સરવાળો કર્યો તો 14 મળ્યું, અને એ આપણે સૂત્ર દ્વારા મૂકીને પણ પરિમિતિ શોધી લીધી છે. એટલે બધી બાજુઓની ધર કે બાજુઓના માપનો સરવાળો એ પરિમિતિ કહેવાય, પણ અંદર રોકેલો ભાગ એ એનું ક્ષેત્રફળ કહેવાય. તો લંબચોરસનું ક્ષેત્રફળનું સૂત્ર શું છે? આ બધા સૂત્ર જ લખું છું, આ સૂત્ર, અને એની તમને એક્ઝામ્પલ એટલે કે દાખલા તરીકે, ઉદાહરણ તરીકે પણ એક એક્ઝામ્પલ આપીને સમજાવી દઉં છું. ચાલો લંબચોરસનું ક્ષેત્રફળ શું છે? તો લંબચોરસના ક્ષેત્રફળમાં લંબાઈ અને પહોળાઈ અલગ અલગ હોવાથી લંબાઈ ગુણ્યા પહોળાઈ, જ્યારે ચોરસમાં એની લંબાઈ કે પહોળાઈ અલગ અલગ હોતી નથી, એટલે લંબાઈ ગુણ્યા લંબાઈ જ રહી છે. જ્યારે લંબચોરસમાં એની લંબાઈ અને પહોળાઈ બંને અલગ અલગ હોય છે, અલગ અલગ માપ દર્શાવે છે, તેથી તેને લંબાઈ ગુણ્યા પહોળાઈ આવું સૂત્ર છે. લંબાઈ ગુણ્યા પહોળાઈ આ સૂત્ર તમારે મોડે કરી જ લેવાના સરસ રીતે, કે તમે જ્યારે પણ દાખલો ગણો ને ત્યારે તમને કરકરાટ આવડે. ચાલો લંબાઈ કેટલી છે? 4 મીટર, અને પહોળાઈ કેટલી છે? 3 મીટર, એટલે 4 4 12. હવે અહીં ક્ષેત્રફળ શોધ્યું છે, આ ખાસ ધ્યાન રાખવાનું કે આપણે ક્ષેત્રફળ શોધ્યું છે એટલે 12 ચોરસ મીટર એવું કહેવાશે. 12 ચોરસ મીટર, કેમ ચોરસ મીટર? કારણ કે ક્ષેત્રફળ છે. પણ એને આપણે અત્યારે હવે આપણે સામા લખીશું, એને ચોરસ મીટર લખો કે મીટર સ્ક્વેર લખો, બંને વસ્તુ સરખી જ છે. એટલે 12 મીટર સ્ક્વેર, 12 મીટર સ્ક્વેર, આ ટૂંકમાં લખ્યું છે મીટર, 12 મીટર સ્ક્વેર. કેટલી ક્ષેત્રફળ ધરાવે છે લંબચોરસ? તો લંબચોરસ 12 મીટર સ્ક્વેર જેટલી જગ્યા ધરાવે છે, આટલી બધી જગ્યા રોકે છે આ લંબચોરસ. જો આટલી લંબાઈ અને આટલી પહોળાઈવાળું જો લંબચોરસ હોય તો 12 મીટર સ્ક્વેર જેટલી જગ્યા રોકશે. હવે આપણે સ્વાધ્યાય 11.1 અને તેનો પહેલો જ દાખલો આપણે રકમ વાંચી લઈએ અને સમજી લઈએ અને પછી આપણે એને ગણી. ચાલ પહેલો જ દાખલો છે, જમીનના લંબચોરસ ભાગની લંબાઈ અને પહોળાઈ અનુક્રમે 500 મીટર અને 300 મીટર છે. એટલે કે એની લંબાઈ 500 મીટર છે અને પહોળાઈ એની 300 મીટર છે, તો તેનું શું શોધવાનું છે? ક્ષેત્રફળ શોધો. બીજો પ્રશ્ન પણ કંઈ કીધો છે, પહેલા પ્રશ્નમાં એમ કીધું છે કે તેનું ક્ષેત્રફળ શોધો, અને બીજા પ્રશ્નમાં કીધું છે 1 મીટર સ્ક્વેર જમીનની કિંમત 10,000 રૂપિયા હોય તો તેની કિંમત શોધો.
જો એક મીટર સ્ક્વેર જમીન હોય ને, એક મીટર સ્ક્વેર જમીન, તો તેની કિંમત 10,000 રૂપિયા છે. તો જો આ જમીન જેટલી પણ માપ આપેલું છે ને, એ જમીનનું ક્ષેત્રફળ શોધીને જાણો કે કેટલી ક્ષેત્રફળ ધરાવે છે આ જમીન, અને તેનું કિંમત પણ શોધો, એટલે કે જમીનની કિંમત પણ શોધો. એટલે એક મીટર સ્ક્વેરની જમીનના જો 10,000 રૂપિયા હોય, તો આ જે જમીનનું માપ આપ્યું છે એ કેટલા મીટર સ્ક્વેર છે, કેટલી જમીનનો કેટલો ભાવ હશે. ચાલો આપણે પહેલાં જે આપ્યું છે માહિતી તેને આપણે લખી લઈએ. તો પહેલું જ છે કે આપણે લંબચોરસ જમીન છે, લંબચોરસ જમીન છે એટલે કે એની લંબાઈ, લંબચોરસ જમીનની લંબાઈ અને પહોળાઈ આપેલી જ છે. લંબચોરસ જમીનની લંબાઈ, તો લંબાઈ શું છે, લંબાઈ આપી છે 500 મીટર, બરાબર ને, હા 500 મીટર, અને પહોળાઈ આપી છે, એની પહોળાઈ આપી છે 300 મીટર. આ બે વસ્તુની માહિતી પરથી આપણે તેનું ક્ષેત્રફળ શોધીશું. પહેલો જ કે ક્ષેત્રફળ શોધો, તો લંબચોરસ જમીનનું ક્ષેત્રફળ બરાબર, લંબચોરસ જમીન છે તેથી જમીન લખવું જરૂરી છે, લંબચોરસ જમીનનું ક્ષેત્રફળ બરાબર. સૂત્ર યાદ કરો, લંબચોરસ હોય તો એની બે બાજુઓ અલગ અલગ હોય છે, લંબાઈ પણ અલગ હોય છે અને પહોળાઈ પણ અલગ હોય છે. તેથી સૂત્ર શું આવશે, ગુણાકારની નિશાની જ આવશે, ક્ષેત્રફળ છે તેથી, અને બંને બાજુઓ અલગ અલગ, લંબાઈ પણ અલગ અને પહોળાઈ પણ અલગ, એટલે બંને વચ્ચે ગુણાકાર તો ખરો, પણ લંબાઈનો L લખીશું અને પહોળાઈનો D લખીશું. નહીં સમજ પડે તો આપણે લખી લઈએ છીએ, લંબાઈ ગુણ્યા પહોળાઈ, શું આવશે સૂત્ર, લંબાઈ ગુણ્યા પહોળાઈ. હવે લંબાઈ કેટલી છે, 500 મીટર, અને પહોળાઈ કેટલી છે, 300 મીટર. ચાલ હવે આ બંનેનો ગુણાકાર થશે, બંનેના બંને અંકોની પાછળ એટલે બંને સંખ્યાની પાછળ 2 0 2 0 છે, તેથી ગુણાકાર કરવામાં આપણે સરળતા રહેશે. એટલે શું થશે, તો 5 અને 3નો ગુણાકાર કરી લેવાનો અને પછાડીના જે 0 છે તે પાછળથી મૂકી દેશું, એટલે 5 4 15 શું થશે, 5 4 આ 5નો અને 3નો ગુણાકાર કરીએ તો 5 4 15 બરાબર. હવે આના 2 0 અને આના 2 0 આપણે પાછળ લગાવી લેવાનું, એટલે આ રીતે તમારે ગુણાકાર કરવો હોય તો આ રીતે પણ તમે કરી શકો છો, બરાબર. પણ 5 4 15 એ જ જવાબ આવશે, 0 ને 0 સાથે ગુણતા 0 જ જવાબ મળશે. તેથી હવે તમારે અલ્પવિરામ મૂકવાનું છે, તો કેવી રીતે મૂકશો, તો પછાડીથી 3 સંખ્યા પછી 2 સંખ્યા છોડવાનું, એટલે આપણે મળશે 150,000, 150,000. હવે ક્ષેત્રફળ છે એટલે મીટર સ્ક્વેર, જમીન મીટરમાં આપેલી છે એટલે મીટર સ્ક્વેર લખાશે. આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે મીટર સ્ક્વેર આવશે, એટલે કે 150,000 મીટર સ્ક્વેર કહેવાશે, બરાબર. આ જમીનનું ક્ષેત્રફળ શોધી લીધું છે. હવે બીજો સવાલ એમ કીધો છે, આ જમીન જે આટલી લંબાઈ અને પહોળાઈ ધરાવતી હતી એનું ક્ષેત્રફળ આટલું છે, તો હવે જમીનની કિંમત શોધવાની છે. એક મીટર સ્ક્વેર જમીનની કિંમત 10,000 રૂપિયા હોય તો તેની કિંમત કેટલી થશે, તો આની કિંમત કેટલી થશે. જો એક મીટર, બીજા નંબરનો સવાલનો જવાબ આપણે શોધવા જઈ રહ્યા છીએ, એક મીટર સ્ક્વેર જમીનની કિંમત 10,000 રૂપિયા હોય તો 150,000 મીટર જમીન છે આપણી પાસે, તો 150,000 મીટર સ્ક્વેર જમીનની કિંમત કેટલી. આવું પદ મૂકી શકાય ને, આપણે 6ઠા ધોરણમાં પદ મૂકતા શીખી ગયા છે કે એક વસ્તુનો ભાવ આપેલો હોય અને એવી જ વસ્તુ બીજી વસ્તુનો ભાવ પૂછેલો હોય વધુ વસ્તુ, તો તેનું પદ આ રીતે મૂકાય. તો એક મીટર સ્ક્વેર જમીનની કિંમતનો ભાવ આપેલો છે, એટલે જમીનની કિંમત બરાબર 10,000 રૂપિયા. કેટલા છે રૂપિયા? 10,000. તો આપણી પાસે કેટલી જમીન છે? 150,000 મીટર સ્ક્વેર. 150,000 મીટર સ્ક્વેર જમીનની કિંમત કેટલા રૂપિયા, કેટલા રૂપિયા થશે, બરાબર ને. આ કેટલા, આપણે જે આપણે પ્રશ્નાર્થ જેવું ચિહ્ન મૂકીએ છીએ તે કેટલા શબ્દનો ઉલ્લેખ કરે છે, આપણે 6ઠા ધોરણમાં શીખીને જ આવ્યા છીએ.
હવે શું થશે તો ક્રોસ ગુણાકાર આપણે છઠ્ઠા ધોરણમાં શીખેલા કે ક્રોસ ગુણાકાર અને તમને આવું પણ શીખેલું કે આની સાથે ભાગાકાર પહેલા નંબરની સંખ્યા સાથે ભાગાકાર થશે પણ જો એક હોય તો ગુણાકાર કે ભાગાકાર કરવા જવાનું નહીં કારણ કે એક સાથે ગુણાકાર કે ભાગાકાર કરતા તેની તે જ સંખ્યા મળે તો શું થશે 10,000 અને 150,000નો ગુણાકાર થશે એટલે આ રીતે ગુણાકાર થશે 150,000 ગુણ્યા 10,000 બરાબર હવે અહીં જુઓ અહીં પણ બધી આ સંખ્યાની પાછળ બધા શૂન્ય આપેલા છે આ સંખ્યાની પાછળ પણ આટલા શૂન્ય આપેલા છે તો આનો આપણે ગુણાકાર કરવા જઈશું નહીં ડાયરેક્ટ જ થશે 15 એકુ 15 બરાબર 15 એકુ 15 પછી જેટલા શૂન્ય આના છે ને આના છે તે લગાડીશું પાછળ તો 4 છે 4 શૂન્ય 3 4 અને આના પણ 4 શૂન્ય તે પણ લગાડીએ છીએ તમારે ગુણાકાર કરવો હોય તો ગુણાકાર કરી શકો છો પણ આ એકદમ જ્યારે આટલા બધા શૂન્યવાળો ગુણાકાર કરવાનો હોય તો આ રીતે શોર્ટ રીતે આપણે છઠ્ઠા ધોરણમાં ગુણાકાર કરતા શીખ્યા છે ગુણાકારનો અંદાજ મેળવતા શીખેલ ચાલ હવે અલ્પવિરામ મૂકતા શીખવાનું તો 3 પછી 2 પછી પાછા 2 પછી પાછા 2 પછી ઓકે એટલે શું થશે તો અહીં જોવાનું એકમ દશક 100 1000 10,000 લાખ 10 લાખ કરોડ 10 કરોડ અને અબજ એટલે 1 અબજ 50 કરોડ રૂપિયાની જમીન કહેવાશે કેટલી જમીન તો 150,000 મીટર સ્ક્વેરની જમીનની કિંમત આટલી થશે એટલે કે આપણે બંને પ્રશ્નના જવાબ શોધી કાઢ્યા છે ક્ષેત્રફળ કેટલું શોધ્યું તો આ જમીન જો 500 મીટર લંબાઈ અને 300 મીટર પહોળાઈ ધરાવતી હોય તો તેનું ક્ષેત્રફળ 150,000 મીટર સ્ક્વેર થશે અને એની જમીનની કિંમત 10,000 મીટર સ્ક્વેરના ભાવે જો ગણવામાં આવે તો 1 અબજ આટલી 1 અબજ 50 કરોડ જેટલા રૂપિયા એ જમીનની કિંમત ગણાશે હવે વિદ્યાર્થી મિત્રો આપણે બીજા નંબરના દાખલામાં જઈએ અને બીજા નંબરનો દાખલો ની રકમ વાંચીએ એ કંઈક આવો છે જોજો જેની પરિમિતિ 320 મીટર છે તેવા ચોરસ બાગનું ક્ષેત્રફળ શોધો જુઓ બાગનું ક્ષેત્રફળ શોધવાનું છે અને બાગ કેવા આકારનો છે તે પણ તમને જણાવી દેવામાં આવ્યું છે બાગ કેવો છે જુઓ અહીં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે બાગ ચોરસ છે એટલે ચોરસ બાગનું ક્ષેત્રફળ શોધવાનું છે વિચાર કરો બાગ કેવો હશે આવો ચોરસ આકારનો હશે ને આવો ચોરસ આકારનો બાગ હશે પરિમિતિ શોધવાની કીધી હોત ને તો તમે આ ઢળનું માપનું સરવાળો કરતે આ બધી ઢળો એટલે કે બધી બાજુઓના માપનો સરવાળો કરતે પરંતુ અહીં શું શોધવાનું કીધું છે ક્ષેત્રફળ ક્ષેત્રફળ એટલે કે આ એની અંદરની જેટલી બધી જગ્યા રોકેલી છે એ બધી જગ્યાનું માપ કેટલા મીટર સ્ક્વેર છે તે શોધવાનું છે તો વિચાર કે આ ચોરસનું ક્ષેત્રફળ શોધવા માટે તમારે પરિમિતિ આપેલી છે લંબાઈ આપી નથી ચોરસમાં તો લંબાઈ એકલી જ હોય બધી બાજુઓના માપ સરખા હોય એટલે લંબાઈની જ જરૂર છે પરંતુ ક્ષેત્રફળ શોધવા માટે લંબાઈ આપી નથી પણ ચોરસની પરિમિતિ આપી દીધી છે જેની પરિમિતિ 320 મીટર છે જેની એટલે કોની ચોરસની ચોરસની પરિમિતિ 320 મીટર છે તો વિચાર કે એની પરિમિતિ આપી દીધી છે એની પછી ક્ષેત્રફળ શોધાશે હા શોધાશે કેવી રીતે તો ચોરસની પરિમિતિ આપી દીધી છે તો તે જ સૂત્ર મૂકો કે ચોરસની પરિમિતિનું સૂત્ર મૂકીશું તો લંબાઈ ઓટોમેટિક મળશે ચાલો ચોરસની પરિમિતિનું સૂત્ર મૂકી શું છે ચોરસની પરિમિતિનું સૂત્ર તો 4 ગુણ્યા લંબાઈ અને લંબાઈને હું એલ વડે લખું છું ઓકે ચાલો 4 ના 4 અને L ના L હવે અહીં તો કોઈ માપ ન મળ્યું પણ પરિમિતિનું માપ આપને ખબર છે એટલે પરિમિતિ કેટલી છે 320 એટલે પરિમિતિ જે સ્થાન પર છે તે સ્થાન પર આપણે 320 મીટર લખીએ છીએ બરાબર ચાલ હવે જોજો હવે 320 ના 320 જ રહેશે હવે આ બરાબરની જે નિશાની છે એની આ તરફ 4 અને L એ બંને વચ્ચે ગુણાકારનો સંબંધ છે એટલે કે આ 4 L સાથે ગુણાકારનો સંબંધ ધરાવે છે જો એને આ તરફ લાવવામાં આવે બરાબરની આ તરફ લાવવામાં આવે તો એનું ઉલટું થઈ જાય એટલે ગુણાકારનું ઉલટું એટલે કે વિરોધી શું થાય તો ભાગાકાર એટલે આ 4 ગુણાકાર સ્વરૂપે છે આ બાજુ આવતા એ ભાગાકાર સ્વરૂપે ભાગાકાર એટલે કે શું 320 ભાગ્યા 4 આવી રીતના લખાશે અને શું રહ્યું 4 આ બાજુ આવી ગયા એટલે ફક્ત L રહ્યા L એટલે કે લંબાઈ હવે અહીં 320 ભાગ્યા 4 તમે આ રીતે પણ કરી શકો છો
અને ડાયરેક્ટ પણ ઉડાડી શકો છો, પાછળ શૂન્ય છે તેને એ કરીને આ બાજુ જો બત્રીસ છે તો આઠ ચોક બત્રીસ, આઠ ચોક બત્રીસ એટલે શું જવાબ આવ્યો, આઠ અને શૂન્ય એટલે કે એંશી, એંશી મીટર, મીટરમાં હતો ને એટલે એંશી મીટર એની લંબાઈ કહેવાશે. જો તમને આ રીતે ઉડાડતા નહીં આવડે તો તમે ભાગાકાર કરીને કરી શકો છો, ચાર અથા બત્રીસ જોયું, શૂન્ય બરાબર, બેમાંથી બે ગયા, ત્રણમાંથી ત્રણ ગયા, એક શૂન્ય છે તેને ઉપર ચડાવ્યું એટલે એંશી મળી ગયા, એટલે એંશી મીટર એ એની લંબાઈ કહેવાશે. તો લંબાઈ મળી ગઈ, હવે ચોરસની પરિમિતિની ઉપરથી એની લંબાઈ આપણે શોધી કાઢી છે. તો હવે ચોરસ ભાગનું ક્ષેત્રફળ શોધવું એ એકદમ આસાન છે. ચાલો તો આપણે ચોરસ ભાગનું ક્ષેત્રફળ શોધીએ. તો ચોરસ ભાગનું ક્ષેત્રફળનું સૂત્ર મૂકો, ચોરસ ભાગનું ક્ષેત્રફળ બરાબર, ચાલો ક્ષેત્રફળનું સૂત્ર શું છે, ચોરસ છે ખબર છે કે ક્ષેત્રફળ હોય તો ગુણાકારની નિશાની વચ્ચે આવશે, પરંતુ ક્ષેત્રફળ છે તેથી ગુણાકાર તો આવશે પણ આકાર ચોરસ છે તો ચોરસમાં કોઈ બાજુઓના માપ અલગ અલગ હોતા નથી, બધા સરખા જ હોય એટલે એની બધી લંબાઈઓ સરખી જ હોય, તેથી લંબાઈ ગુણ્યા લંબાઈ. આમાં સૂત્ર યાદ રાખવા જવાની જરૂર નહીં પડે, આકાર જોઈ લેવો અને ક્ષેત્રફળ જોઈ લેવું એટલે ફટાફટ આપણે આવડી જાય લંબાઈ ગુણ્યા લંબાઈ. ઓકે ચાલો, હવે લંબાઈ આપણે મળી જ ગઈ છે એંશી મીટર, એટલે કે એંશી ગુણ્યા એંશી બરાબર ને. ચાલો હવે બંનેની પાછળ શૂન્ય શૂન્ય છે એટલે એને અવગણીને આપણે આને ગુણાકાર કરીશું આ બંને અંકોનો, તો આઠ્યો આઠ્યો ચોસઠ બરાબર, આગળ જ મૂકવાના, આગળ આગળની સંખ્યાનો અંકનો ગુણાકાર થાય છે એટલે આગળ. હવે આનો એક શૂન્ય અને આનો એક શૂન્ય બંને શૂન્ય લગાડીશું બરાબર, એક અને એક બે શૂન્ય લાગે. હવે અલ્પવિરામ મૂકીશું, તો અહીં અલ્પવિરામ મૂકો તો છ હજાર ચારસો. હવે શું છે તે વિચારો, મીટર છે, આ મીટરમાં હતા એટલે આ પણ મીટર જ આવશે, એટલે મીટર પર ક્ષેત્રફળ છે એટલે સ્ક્વેર લાગશે, છ હજાર ચારસો મીટર સ્ક્વેર, શું લાગશે, છ હજાર ચારસો મીટર સ્ક્વેર, એટલે કે જેની પરિમિતિ 320 મીટર હોય ને એવા ચોરસ ભાગનું ક્ષેત્રફળ 6400 મીટર સ્ક્વેર આટલું કહેવાશે અને તેની લંબાઈ 80 મીટર, એવી લંબાઈ એની આપણે શોધી કાઢી છે.